હવે મિત્રો જો આપણે બરાબર રીતે યુટ્યુબર બનવું હોય ને તો યુટ્યુબની અંદર નાની નાની બાબતોનું ખૂબ ધ્યાન રાખવું પડતું હોય છે। એવી જ એક નાની બાબત વિશે આજે આપણે શીખવાનું છે મિત્રો। આપણે આપણા વિડીયોની અંદર સબસ્ક્રાઇબનું બટન લગાડવાનું છે એનિમેટેડ, અને એ પણ આપણા ચેનલના લોગો અને આપણી ચેનલના નામ સાથે। હવે જો મિત્રો તમને હું એ જણાવું કે આ બટન દેખાય કેવું જો આપણે આપણા વિડીયોની અંદર લગાડીએ, તો જો તમે મારી ચેનલ ઉપર નવા હોય મિત્રો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, સાથે સાથે બેલ નોટિફિકેશનના બટનને દબાવી દેજો અને ઓલ નોટિફિકેશન ઓન કરી લેજો કે જેથી કરીને મારા આવનારા નવા વિડીયોની જાણ થાય સૌથી પહેલાં તમને। તો આ રીતે મિત્રો આ બટન દેખાતું હોય છે, અને આનાથી ફાયદો એ થાય છે કે માનો કે કોઈ ગામડાનો વ્યક્તિ, કોઈ ગામડાના માણસ જ્યારે આપણા વિડીયો જોઈ ત્યારે ઘણાને ખબર નથી હોતી મિત્રો કે ચેનલને સબસ્ક્રાઇબ કઈ રીતે કરાય, બેલ નોટિફિકેશનના બટનને કઈ રીતે દબાવાય। તો આ વિડીયો જોવાથી એક તો એને એક રિક્વેસ્ટ જાય છે મિત્રો, અને આપણે યુટ્યુબર છે તો આપણે રિક્વેસ્ટ આપણે કરવી જ જોઈએ કે ભાઈ મારી ચેનલને સબસ્ક્રાઇબ કરો। તો આપણે આ બટન થ્રુ પણ આપણે એક રિક્વેસ્ટ નાખી શકીએ મિત્રો, અને એને ખબર પણ પડે કે ક્યાં દબાવીએ તો ચેનલ સબસ્ક્રાઇબ થાય અને કેવી રીતે બેલ નોટિફિકેશનને દબાવી અને નોટિફિકેશન ઓન થાય। તો આને આપણે બનાવતા શીખવાનું છે મિત્રો કિનેમાસ્ટર એપની અંદર, અને કઈ રીતે બનાવવું પ્રોપર આપણે શીખશું સ્ટેપ બાય સ્ટેપ આખું। એટલે ધ્યાનથી જોજો વિડીયો આખો, એટલે બરાબર રીતે સમજાઈ જાય અને બનાવવા ટાઈમે કોઈ ભૂલ ના થાય। અને આ બટન મિત્રો અત્યારે જે યુટ્યુબની નવી થીમ ચાલે છે ને, તમે જોઈ શકો છો મિત્રો, બ્લેક એન્ડ વ્હાઇટની અંદર આખી થીમ ચાલે છે। તો આપણે આ થીમ મુજબ આપણે આપણા બટનને તૈયાર કરવાનું છે, એટલે નવી થીમ મુજબ આપણે આપણા બટનને બનાવવાનું છે। અને આ બટનની ગ્રીન સ્ક્રીન વિડીયો મિત્રો આપણે આપણા વોટ્સઅપ ગ્રુપ જે આપણે બનાવ્યું છે એની અંદર આપણે નાખી દેશું। એટલે જો તમે હજુ સુધી વોટ્સઅપ ગ્રુપને જોઈન ના કર્યું હોય તો કોમ્યુનિટી પોસ્ટની અંદર તેની લિંક આપેલી છે। આ રીતે લિંક છે મિત્રો કોમ્યુનિટી પોસ્ટમાં, એ તમે દબાવી અને તેનાથી વોટ્સઅપ ગ્રુપને જોઈન કરી લેજો। તો હવે આપણે વધારે મોડું નથી કરતા અને ચાલુ કરીએ આજનો વિડીયો કે એનિમેટેડ ગ્રીન સ્ક્રીન સબસ્ક્રાઇબ બટન આપણા નામનું આપણા ચેનલના લોગો સાથે કઈ રીતે બનાવવું। તો સૌથી પહેલાં તો મિત્રો આપણે આપણી કિનેમાસ્ટર એપને ઓપન કરી લીધી છે, અને આપણે એમાં આ બટન બનાવતા પહેલાં એક કામ કરવાનું છે મિત્રો, સેટિંગની અંદર જવાનું છે। સેટિંગની અંદર જઈ અને મિત્રો આપણે એડવાન્સ સેટિંગની અંદર જવાનું છે, એડવાન્સ એન્ડ એક્સપેરિમેન્ટલ સેટિંગની અંદર દબાવવાનું છે, અને તેની અંદર મિત્રો આપણે અનલિમિટેડ જે આપણી વિડીયો લેયર છે આ વાળી લાસ્ટવાળી મિત્રો તેને આપણે ઓન કરી લેવાની છે। એનાથી તમે ગમે તેટલી લેયર તમારા કિનેમાસ્ટર એપની અંદર લગાડી શકશો। તો આ કામ થઈ ગયા પછી મિત્રો આપણે ઓન કરી લીધા પછી આપણે નવા પ્રોજેક્ટની અંદર ક્લિક કરવાનું છે, એટલે કે આપણને જે આ બટન દેખાય છે ને મિત્રો પ્લસની નિશાની, તેની ઉપર આપણે દબાવવાનું છે, આ બટન ઉપર મિત્રો। હવે આપણે જેવા બટન ઉપર દબાવશું એટલે આપણને રેશિયો મળશે, એટલે આપણે એમાંથી સૌથી પહેલો 16:9નો રેશિયો આપણે સિલેક્ટ કરી લેવાનો છે। એટલે આ રીતે નવો પ્રોજેક્ટ ખુલી જશે। તેની અંદર મિત્રો આપણે જવાનું છે મીડિયા ઉપર, તમને અહીંયા દેખાય છે ને મીડિયાવાળું, તો આપણે મીડિયા ઉપર જશું। હવે મીડિયા ઉપર જશું મિત્રો એટલે સૌથી પહેલાં આપણે આ બેકગ્રાઉન્ડ દેખાય છે તે આપણે બેકગ્રાઉન્ડને લઈ લેશું। હવે બેકગ્રાઉન્ડની અંદર મિત્રો સૌથી પહેલાં આ બ્લેક છે, આપણે બ્લેક લઈ લેવાનું છે, આની અંદર એડ કરી દેવાનું છે। બ્લેકને એડ કરી અને આ રીતે મિત્રો થોડું ખેંચી લેવાનું છે। ખેંચી લીધા પછી આપણે તેનો કલર ચેન્જ કરવાનો છે। કલર ચેન્જ કરવા માટે મિત્રો આપણે અહીંયા આગળ જવાનું છે, આ જે તમને દેખાય છે ને કલરનું, આની અંદર આપણે ક્લિક કરવાનું છે, અને આપણે તેની અંદર ગ્રીન કલર લઈ લેવાનો છે મિત્રો। ઓકે કરશું એટલે આપણો ગ્રીન કલર આવી ગયો। હવે આની અંદર મિત્રો આટલું થયા પછી હવે આપણે એડ કરવાનું છે આપણે એનિમેશનની ગ્રીન સ્ક્રીનનો જે વિડીયો છે હું તમને વોટ્સઅપ ગ્રુપની અંદર પ્રોવાઈડ કરી, તે આની અંદર તમારે એડ કરવાનો છે। એના માટે થઈ હવે આપણે જવાનું છે મિત્રો આ લેયર લખેલું છે તેની ઉપર, લેયર ઉપર દબાવશું અને મીડિયામાં જશું। મીડિયામાં જઈ અને આપણે તે ગ્રીન સ્ક્રીનનો વિડીયો આની અંદર એડ કરશું। હવે મિત્રો આ વિડીયો એડ થઈ ગયો છે। હવે તમને લાગતું હશે કે આનો કલર અને પાછળના બેકગ્રાઉન્ડનો કલર અલગ છે, તો આપણે હવે સૌથી પહેલાં આની અંદર કામ કરવાનું છે મિત્રો કે આપણે આ ગ્રીન સ્ક્રીન વિડીયોની પાછળનું જે ગ્રીન છે તેને આપણે હટાવી દેવાનું છે। એના માટે થઈ અને આપણે જવાનું છે મિત્રો, આ તમને સાઈડની અંદર મેનુ દેખાતા હશે બધા, આ બધા જે મેનુ દેખાય છે તેની અંદર આપણે આ ક્રોમા કી નામનું જે મેનુ છે ને મિત્રો આવાળું, તેની અંદર આપણે જવાનું છે। ક્રોમા કીની અંદર જઈ અને આપણે તેને એનેબલ કરી દેવાનું છે, એટલે કે ચાલુ કરી દેવાનું છે। હવે આપ જોઈ શકો છો કે આપણો કલર મેચ થઈ ગયો છે, આની પાછળનો જે કલર હતો એ હટી ગયો છે, ને આપણે બેકગ્રાઉન્ડની અંદર જે ગ્રીન કલર આપણે રાખ્યો છે તે બરાબર આવી ગયો છે। હવે આપણે આને ઓકે કરી દેવાનું। હવે ઓકે કર્યા પછી મિત્રો સૌથી પહેલું કામ કરવાનું છે કે આપણા વિડીયોની સાઇઝ કેટલી છે આપણે જોઈ લેવાની છે। ટાઈમલાઇનની અંદર આપણે એટલી જ સાઇઝ આપણે બેકગ્રાઉન્ડની કરી દેવાની છે, એટલે કે આને આ રીતે આપણે ખેંચી અને નાનું કરી દેવાનું છે। એક્ઝેક્ટ સેમ સાઇઝ રહેવી જોઈએ મિત્રો, નાના મોટી સાઇઝ નથી કરવાની, એકદમ આ બંનેની સાઇઝ સેમ ટુ સેમ આપણી હોવી જોઈએ। આ રીતે આપણે ચેક કરી લેવાનું છે।
હવે આ કામ થઈ ગયું મિત્રો। આને આપણે આ બટનને આપણે આ રીતે મોટું કરી દઈએ, નાનું મોટું જેટલું પણ આપણે જ્યાં આગળ રાખવું હોય આપણે ત્યાં આગળ આ રીતે સેટ કરી દઈએ અને એને આ રીતે ગોઠવી દઈએ। આ રીતે ગોઠવાય એટલે આપણે તેને ઓકે કરી દઈએ। હવે ઓકે કર્યા પછી મિત્રો આપણે આની અંદર એડ કરશું આપણી ચેનલનો લોગો। તેના માટે ફરી આપણે આ લેયરની અંદર જવાનું છે। લેયરની અંદર જઈ અને આપણે આપણો લોગો લઈ લેવાનો છે। હવે આપણો લોગો આની અંદર આવી ગયો છે મિત્રો। આપણા લોગોને આ રીતે આપણે સાઇઝ નાની મોટી કરી શકીએ। એટલે આપણે અહીંયા આગળ સેટ કરવાનું છે, એ મુજબ આપણે આને સાઇઝથી ગોઠવી દઈએ મિત્રો। બરાબર સાઇઝ રાખી અને આપણે આને સેટ કરી દઈએ। બરાબર સેન્ટરમાં આવી રીતે મિત્રો જોઈ લેવાનું છે, સાઇઝ વધારે મોટી નહીં વધારે નાની નહીં, આ રીતે ઓકે કરી દેવાનું છે ગોઠવી અને કમ્પ્લીટ। તો આને પણ મિત્રો હવે આપણે ટાઈમલાઈન બરાબર ખેંચી લેવાની છે। આપ જોઈ શકો છો કે બધી આપણી જેટલી પણ ટાઈમલાઈન છે આપણને બરાબર દેખાવી જોઈએ। આ રીતે આપણે એક સાઇઝની કરી દેવાની છે મિત્રો। એટલે ક્યાંય પણ આપણે આગળ પાછળ ના રહી જાય, આપણી ટાઈમલાઈન ખાસ જોવાની છે અને એક જ લેવલની અંદર આપણે બધા લેયરને આપણે ગોઠવવાની છે। ટાઈમ બિલકુલ પણ મિત્રો આગળ પાછળ ના થવો જોઈએ। આપ જોઈ શકો છો કે બરાબર લેયર આપણી ગોઠવાઈ ગઈ છે। તો હવે આની અંદર આપણો લોગો એડ થઈ ગયો છે। હવે આની અંદર આપણે આપણા ચેનલનું નામ લખવાનું છે। નામ લખવા માટે ફરી મિત્રો આપણે લેયરની અંદર જશું। આ લેયરની અંદર જશું અને તેની અંદર મિત્રો આ ટેક્સ્ટની અંદર આપણે ક્લિક કરશું। ટેક્સ્ટની ઉપર દબાવશું અને આપણે આપણી ચેનલનું નામ લખી લેશું। તમારી ચેનલનું જે નામ હોય એ તમારે આની અંદર લખી લેવાનું। તો નામ લખાઈ ગયું મિત્રો। આપણે નામને આ રીતે સાઇઝ નાના મોટી સેટ કરી અને આપણે આની આગળ બરાબર ગોઠવી દેવાની છે મિત્રો। આ રીતે સેન્ટરમાં રહે, બરાબર એક લેવલમાં રહે તે જોવાનું છે અને સાઇઝ આ રીતે ગોઠવી અને આપણે આના ટેક્સ્ટ આપણે જે પણ કંઈ રાખવો હોય મિત્રો, ટેક્સ્ટ સિલેક્ટ કરવા, ફોન્ટ સિલેક્ટ કરવા માટે થઈ અને આપણે અહીંયા જે તમને એ મોટો કેપિટલ અને નાનો દેખાય છે ને ત્યાં આગળ તમારે ક્લિક કરવાનું છે। એટલે આપણા ફોન્ટ ખુલી જશે અને ફોન્ટની અંદરથી તમારે જે પણ રાખવા હોય મિત્રો આની અંદરથી તે તમારી ચેનલના નામમાં બરાબર લાગે તે તમારે રાખી દેવાના છે આ રીતે। અને સાઇઝ આ રીતે સેટ કરી દેવાની છે અને ઓકે કરી દેવાનું છે। હવે આપણો લોગો આવી ગયો, આપણી ચેનલનું નામ આવી ગયું। હવે આપવાનું છે મિત્રો આનું એનિમેશન। બધા એક સાથે ઇન થવા જોઈએ અને એક સાથે આઉટ થવા જોઈએ। તો એના માટે થઈને મિત્રો આપણે સ્ટેપ બાય સ્ટેપ બધાનું એક એક કરીને એનિમેશન આપશું। તો આપણે ટેક્સ્ટને પણ લેયરની સાથે મેચ કરી દઈએ આ રીતે મિત્રો, કે જે રીતે આપણી આગલી બધી લેયર છે એ સાઇઝની મુજબ આપણે આપણા ટેક્સ્ટની લેયર પણ સેટ કરી દઈએ। તો હવે મિત્રો આપણો લોગો ગોઠવાઈ ગયો છે, આપણી ચેનલનું નામ લખાઈ ગયું છે। હવે આપણે આપશું આના એનિમેશન, કે જેથી કરીને બધા એક સાથે આવે અને એક સાથે જાય, કોઈ પણ ટાઈમની અંદર આઉટ ના થાય, બધા એક જ સાથે આવવા જોઈએ, એક જ સાથે જવા જોઈએ, તો જ આની બરાબર આપણને ઇફેક્ટ આવશે। એટલે સૌથી પહેલાં મિત્રો આપણે જે ગ્રીન સ્ક્રીન વિડીયો લીધો તો તેને સિલેક્ટ કરીએ। સિલેક્ટ કરી અને તમને અહીં દેખાય છે મિત્રો એનિમેશન, આ પેલું વાળું ઇન એનિમેશનની અંદર આપણે જવાનું છે। ઇન એનિમેશનની અંદર જશું મિત્રો એટલે અલગ અલગ આની અંદર એનિમેશન દેખાશે। આપ જોઈ શકો છો કે ફેડ ઉપર દબાવશું તો આ રીતે ઇફેક્ટ આવશે, પોપ ઉપર દબાવશું તો આ રીતે આવશે। એ મિત્રો આની અંદર ઘણી બધી ઇફેક્ટો છે જેની અંદરથી તમે સિલેક્ટ કરી અને રાખી શકો છો। તમને જે ગમે મિત્રો એ તમે રાખી શકો છો। પણ આના માટે સબસ્ક્રાઇબ બટન માટે થઈ અને સૌથી સારી છે મિત્રો કે નીચેથી સ્લાઇડ અપ થઈ અને ઉપર આવે, તો આપણે સ્લાઇડ અપ રાખી લઈશું મિત્રો। આની અંદર સ્કેલ અપ નહીં, સોરી સ્લાઇડ અપ મિત્રો, આ વાળી ઇફેક્ટ આપણે રાખવાની છે અને ઓકે કરી દેવાનું છે। હવે આપણે ઇન એનિમેશનની ઇફેક્ટ આપી દીધી, આ જ રીતે જે રીતે ઇન આવે છે એ જ રીતે આઉટ પણ થવું જોઈએ। તો આપણે હવે સેમ એની ઉપર ફરી ક્લિક કરશું અને હવે મિત્રો આપણે જશું આઉટ એનિમેશન ઉપર, આ વાળા મેનુ અંદર। એની અંદર જઈ અને આપણે સ્લાઇડ અપ કર્યું એ જ રીતે હવે સ્લાઇડ ડાઉન કરી દેવાનું છે। તો આપણે હવે સ્લાઇડ ડાઉન સિલેક્ટ કરી લઈએ એટલે આ રીતે જે રીતે નીચેથી આપણું સબસ્ક્રાઇબ બટન ઉપર આવ્યું હતું એ જ રીતે આપણું નીચે વયું જવું જોઈએ। આ રીતે આપણે સેટ કરી અને ઓકે કરી દેશું। હવે આ જે આપણે વિડીયોની અંદર ઇફેક્ટ આપી છે ને એનિમેશનની, એ બધાની અંદર આપી દેવાની છે। ટેક્સ્ટની અંદર, આપણા લોગોની અંદર અને આપણા ચેનલના નામની અંદર, બધાની અંદર આપણે આ સેમ ઇફેક્ટ આપવાની છે। યાદ રાખજો મિત્રો, ઇફેક્ટની અંદર જે પણ ઇફેક્ટ રાખો તે બધાની અંદર સેમ જ આપવાની છે, અલગ અલગ આપવાની નથી। તો હવે આપણે આપણા ટેક્સ્ટને પણ ઇફેક્ટ આપી દઈએ સેમ। ઇનની અંદર આપણે સ્લાઇડ અપ અને આઉટની અંદર આપણે સ્લાઇડ ડાઉન। એ જ રીતે મિત્રો આપણે આપણા લોગોની અંદર પણ ઇફેક્ટ આપી દઈએ। ઇનની અંદર આપણી સ્લાઇડ અપ અને આઉટની અંદર આપણી સ્લાઇડ ડાઉન।
હવે ઇફેક્ટ આપી દીધી મિત્રો। હવે આપણે પ્લે કરીને જોઈ લઈએ કે બરાબર એક સાથે આવે છે અને એક સાથે જાય છે કે નહીં। આપ જોઈ શકો છો મિત્રો કે આપણો લોગો, આપણા ટેક્સ્ટ અને આપણો એનિમેટેડ વિડીયો બધો એક જ સાથે આવે છે અને એક જ સાથે જાય છે। જોઈ લ્યો મિત્રો, આપ જરા પણ ફરક નથી। એક જ સાથે ઉપર આવ્યા ટેક્સ્ટ, લોગો અને આપણો વિડીયો, અને એક જ સાથે આ પૂરું થાય એટલે નીચે જશે। આપ જોઈ લ્યો। તો હવે આપણું સબસ્ક્રાઇબ બટન, એનિમેટેડ વિડીયો આપણો તૈયાર થઈ ગયો છે આપણા ચેનલના લોગો અને નામ સાથે। હવે આપણે આને સેવ કરી લેવાનું છે આપણા મોબાઈલની અંદર, કે જેથી કરીને આપણે હવે કોઈ પણ વિડીયો બનાવશું મિત્રો તેની અંદર ડાયરેક્ટલી આપણે આને લગાડી દેશું। કોઈ પણ મહેનત હવે કરવાની નહીં રહે। આ એક જ વન ટાઈમની મહેનત છે મિત્રો, અને આનો ઉપયોગ આપણે લાઈફ ટાઈમ કરી શકશું। તો હવે આપણે આને સેવ કરી લઈએ મિત્રો, વિડીયોને એક્સપોર્ટ કરી લઈએ। હવે મિત્રો વિડીયો સેવ કરવા માટે થઈ અને તમને અહીં શેરનું બટન દેખાતું હશે, આ વાળું બટન મિત્રો, આ બટન ઉપર તમારે ક્લિક કરવાનું છે। આની અંદર તમે ક્લિક કરશો મિત્રો એટલે તમને આની અંદર અલગ અલગ રિઝોલ્યુશન આવશે, 4K, QSD, ફૂલ HD। હવે મિત્રો આ વાળું છે ને આપણું એનિમેશન બટન, એને આપણે QSD ની અંદર લેવાનું છે, કેમ કે ક્લિપ નાની છે એટલે વધારે જગ્યા નહીં રોકે અને ક્લિયરિટી સારી હશે તો આપણે જે વિડીયોની અંદર લગાડશું ત્યાં ક્લિયરલી વિઝિબલ થશે। તો હવે આપણે તેના બીટ રેટ છે મિત્રો 10.70 એમને રહેવા દેવાના છે, 30 fps રહેવા દેવાનું છે, અને મિત્રો આને હવે આપણે એક્સપોર્ટ કરી લેવાનું છે। એક્સપોર્ટ થવામાં થોડો ઘણો સમય લાગશે, વધારે સમય નહીં લાગે। તેને એક્સપોર્ટ બરાબર પ્રોપર થઈ જવા દેવાનો એટલે આપણા મોબાઈલની અંદર આ સેવ થઈ જશે। હવે મિત્રો આપણા મોબાઈલની અંદર આ વિડીયો આપણો સેવ થઈ ગયો છે। તો હવે મિત્રો આપણે વન ટાઈમ મહેનત કરી છે, મહેનત પણ એટલી બહુ મોટી નથી, બરાબર પ્રોપર રીતે બસ ટાઈમિંગનું ધ્યાન રાખવાનું છે, એનિમેશનનું ધ્યાન રાખવાનું છે। આપણો વિડીયો તૈયાર થઈ ગયો છે। હવે જ્યારે પણ આપણે કોઈ પણ વિડીયો આપણો એડિટિંગ કરતા હોય તેની અંદર આપણે જ્યારે આ સબસ્ક્રાઇબ બટન લગાડવાનું થાય ત્યારે ફક્ત થોડીક જ વારનું કામ છે। હવે એ આપણે જોઈ લઈએ મિત્રો કે કઈ રીતે આપણા વિડીયોની અંદર આ બટન લાગશે। તો હું એક ક્લિપ લઈ લઉં મિત્રો આની અંદર કોઈ પણ, તો આ ક્લિપ લઈ લીધી હશે। હવે તમે ઓળખતા હશો મિત્રો, આ મિલનભાઈ દાનીધારિયા છે, મારા ખૂબ સારા એવા મિત્ર છે અને પરિક્રમામાં અમે સાથે ગયા હતા। તો આ ક્લિપ રેન્ડમલી એની આવી ગઈ છે, તો આની અંદર જ આપણે આપણું સબસ્ક્રાઇબ બટન લગાડીને જોઈ લઈએ કે કઈ રીતે કામ કરે છે। તો હવે મિત્રો આ વિડીયો આવી ગયો છે, વિડીયોની અંદર આપણે હવે આપણું સબસ્ક્રાઇબ બટન એડ કરવાનું છે। તો બટન એડ કરવા માટે થઈ અને મિત્રો આપણે લેયરની અંદર જવાનું છે, લેયરની અંદર જઈ અને મીડિયાની અંદર જવાનું છે। મીડિયાની અંદર જઈ અને મિત્રો આપણે જે એક્સપોર્ટ કર્યો હતો આપણો વિડીયો તેને આપણે અહીંયા આગળ લઈ લેવાનો છે। હવે જુઓ આપ કે આપણો વિડીયો અહીંયા આગળ આવી ગયો છે। હવે આ રીતે મિત્રો જે પણ તમારે જ્યાં આગળ પણ આ ગોઠવવો હોય ત્યાં આગળ તમારે આ રીતે ગોઠવી દેવાનો છે। ગોઠવી અને આપણે સૌથી પહેલું કામ કરવાનું છે મિત્રો, આની અંદર ક્રોમા કીને ઓન કરવાની છે। હવે ક્રોમા કી મિત્રો આ જે તમને નિશાન દેખાય છે ને આ વાળું, તે ક્રોમા કી છે, તેની ઉપર ક્લિક કરશું, ક્લિક કરી અને એનેબલ કરી દેશું। જેવું એનેબલ કરશું મિત્રો એટલે આપ જોઈ શકો છો કે આપણું બટન ક્લિયરલી વિઝિબલ થઈ ગયું છે। આપણે ઓકે કરી દેવાનું છે। ઓકે કરી મિત્રો અને હવે આપણે વિડીયો પ્લે કરીને જોઈ લઈએ કે આપણું બટન કેવી રીતે કામ કરે છે। આ જગ્યા પર જે લોકો રોટલાઓ રાંધી રહ્યા છે, આ જગ્યા પર જે સબ્જીઓનું કટિંગ થઈ રહ્યું છે એ તો જોઈએ ને મિત્રો આપણું બટન કેવી રીતે સરસ રીતે કામ કરી રહ્યું છે, પ્રોપર એક સાથે બધું આવી રહ્યું છે ને એક સાથે બધું જઈ રહ્યું છે। એટલે વન ટાઈમની મહેનત કરી આપણે આપણું સબસ્ક્રાઇબ બટન તૈયાર કરી લીધું। તો મિત્રો આજનો વિડીયો તમને કેવો લાગ્યો, ઉપયોગી લાગ્યો કે નહીં, અને સરળ રીતે બધું સમજાયું કે નહીં, કમેન્ટ કરી જણાવજો। અને જો કોઈ તમને ડાઉટ હોય આ એનિમેશન બનાવવાની અંદર તો કમેન્ટ કરજો, હું 100% તમારી મદદ કરીશ। અને આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર જો તમે જોઈન ના થઈ આવો તો જોઈન થઈ જશો। તેની અંદર આ એનિમેશનનો જે વિડીયો છે ગ્રીન સ્ક્રીન તે હું આપી દઈ મિત્રો, જેથી કરીને તમારે ક્યાંય બીજે ગોતવા ના જવો પડે। અને એક બીજી વાત મિત્રો કે હવેથી એટલે ટ્રાય કરીશ કે રોજ એક વિડીયો આપું અને તમને આગળ શીખવાડું। તો કમેન્ટ કરજો, લાઇક કરજો, શેર કરજો, અને જો તમે નવા હોય મિત્રો તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને સાથે સાથે બેલ નોટિફિકેશનના બટનને પણ દબાવજો કે જેથી આવનારા વિડીયોની જાણ થાય તમને। તો મળીએ આવતા વિડીયોની અંદર, ત્યાં સુધી આપ સૌ મિત્રોને મારા જય માતાજી।